નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઇંગ્લિશ ગ્રામરની અંદર ફોર્મેશન ઓફ એબ્સ્ટ્રેક્ટ નાઉનનો અભ્યાસ કરવાનો છે. આ એબ્સ્ટ્રેક્ટ નાઉનના પ્રશ્નો અવારનવાર તમારી જુદી જુદી કોમ્પિટિટિવ એક્ઝામની અંદર પૂછાતા હોય છે. માટે આ એક પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વનો પોઈન્ટ છે. જેમ કે તમને પૂછવામાં આવે છે કે ભાઈ ઓનેસ્ટ છે તો એનું એબ્સ્ટ્રેક્ટ નાઉન બનાવો, મતલબ કે ભાવવાચક નામ બનાવો. ભાવવાચક નામ એ એક એવું નામ થયું કે જેને માત્ર ને માત્ર તમે અનુભવી શકો છો. તમે એને જોઈ શકતા નથી કે તમે એને ટચ કરી શકતા નથી, પરંતુ તમે એને માત્ર ને માત્ર અનુભવી શકો છો. જેમ કે કોઈ પણ વ્યક્તિ ગુસ્સો કરશે તો તમે એને જોઈ નહીં શકો, પરંતુ સામેવાળાની બોડી લેંગ્વેજ અને એમની જે બોલવાની અંદર જે ટોનમાં ફેરફાર થશે તો એના લીધે તમને ખ્યાલ આવી જશે કે સામેવાળો વ્યક્તિ છે ગુસ્સે અથવા તો નારાજ હશે તો બી તમને ખ્યાલ આવી જશે. તો ચાલો મિત્રો શરૂ કરીએ એબ્સ્ટ્રેક્ટ નાઉન. ફોર્મેશન ઓફ એન એબ્સ્ટ્રેક્ટ નાઉનની અંદર આજે આપણે 3 પોઈન્ટની ડિસ્કશન કરીશું, જેની અંદર છે તમારા હુડને લગતા, ત્યારબાદ નેસને લગતા અને MENTને લગતા. નેસની પહેલાં આપ્યો છે એક ડેશ, હુડની પહેલાં બી ડેશ છે અને MENTની પહેલાં ડેશ છે. એનો મતલબ એવો થયો કે આ જે નેસ, હુડ અને MENT જે છે એ કોઈ પણ શબ્દના અંતે લાગશે. જેમ કે અહીંયા હું કહું છું તમને નેસને લગતા કેટલા છે 13. જેમ કે ગુડ, તો ગુડની સાથે અહીંયા આપ્યું છે ગુડની પછી ડેશ, આ તમે જોઈ શકો છો. અને નેસની પહેલા ડેશ છે તો વસ્તુ સમજી શકાય કે ગુડની સાથે લાગશે નેસ એટલે થઈ જશે ગુડનેસ. કાઇન્ડની સાથે લાગશે નેસ એટલે થઈ જશે કાઇન્ડનેસ. ત્યારબાદ હું કહું છું કે વ્હાઇટ તો થઈ જશે તમારું વ્હાઇટનેસ, રાઈટ. તો એવી જ રીતે અલગ અલગ છે. બ્લેક તો બ્લેકનેસ, ડાર્ક તો ડાર્કનેસ, બ્રાઇટ તો બ્રાઇટનેસ, રાઈટ. ત્યારબાદ છે તમારો હાર્ડ તો હાર્ડનેસ, સોફ્ટ તો સોફ્ટનેસ, ક્રુએલ તો ક્રુએલનેસ, ત્યારબાદ છે સિક તો સિકનેસ, રાઈટ. આવા વગેરે વગેરે છે. આ બધા સેમ ટુ સેમ જ છે, તમે આસાનીથી આને જોઈ શકો છો. ઓકે, તો આ કુલ નેસવાળા બીટર તો બીટરનેસ અને ત્યારબાદ ક્વિક તો એ છે તમારું ક્વિકનેસ. જો અહીંયા હુડવાળા બોય તો થશે બોયહુડ, ફાધર તો થશે ફાધરહુડ, ચાઇલ્ડ તો થશે ચાઇલ્ડહુડ, મધર તો થશે મધરહુડ, કિંગ તો થશે કિંગહુડ, મેન તો થશે મેનહુડ અને વુમેન તો થશે વુમેનહુડ. ઓકે, રાઈટ. ચાલો ત્યારબાદ આગળ જોઈએ. ત્યારબાદ છે MENTના રિલેટેડ. તો MENTના રિલેટેડ કુલ સંખ્યા કેટલી છે તો કે MENTના રિલેટેડ છે 3. જેમ કે હું કહું છું મૂવ તો થશે મૂવમેન્ટ, જજ તો થશે જજમેન્ટ, પનિશ તો એ થશે પનિશમેન્ટ. આશા રાખું છું તમને હરેક વસ્તુ સારી રીતના સમજાઈ ગઈ હશે. અને આજે આપણે એટલું જ રાખીએ ઇંગ્લિશ ગ્રામરની અંદર.